હેલો એવરીવન એન્ડ વેલકમ બેક. લાસ્ટ વિડીયોમાં આપણે આપણી ઇંગ્લિશની ફર્સ્ટ પોએમ અ ટીનેજર્સ પ્રેયરનું એક્સપ્લેનેશન જોયું હતું અને આજના વિડીયોમાં આપણે વર્કશોપ કરવાના છીએ. સૌ પ્રથમ આપણે શું કરશું, આપણી જે પોએમનું પેજ છે એના પર આપણને કેટલાક ક્વેશ્ચન્સ આપ્યા છે. પહેલાં આપણે ઇક્વેશન સોલ્વ કરી લઈએ, પછી આપણે વર્કશોપ કરશું. ફર્સ્ટ ક્વેશ્ચન ઇઝ, what is the age group of the speaker in this poem? સો આપણને ક્વેશ્ચન પૂછ્યો છે કે જે વ્યક્તિ આ પ્રાર્થના કરી રહ્યું છે એની એજ શું છે. સો આપણે લાસ્ટ વિડીયોમાં શીખ્યા હતા કે આ પ્રાર્થના ટીનેજર્સ કરી રહ્યા છે ભગવાનને. તો ટીનેજર્સની એજ શું હોય? 13 to 19 યર્સ. તો આપણો આન્સર આવશે, ધ એજ ગ્રુપ ઓફ સ્પીકર ઇઝ બિટવીન 13 to 19 યર્સ ઇન ધીસ પોએમ. Second question, what decision does the speaker have to take? આ પોએમમાં ટીનેજરે કયું ડિસિઝન લેવાનું છે એ આપણો ક્વેશ્ચન છે. તો અહીંયા ટીનેજર્સ પાસે અલગ અલગ રસ્તાઓ છે, જેમાંથી એણે એક રસ્તો ચૂઝ કરવાનો છે જ્યાં એને સક્સેસ મળે. કરેક્ટ? તો આપણો આન્સર આવશે, ધ સ્પીકર હેઝ ટુ ડિસાઇડ વિચ રોડ ટુ ટેક ઇન અ લાઈફ ઇન ઓર્ડર ટુ ફાઇન્ડ સક્સેસ. નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ, વોટ ડઝ ઇચ ન્યૂ ડે ફેચ? એટલે કે દરેક નવા દિવસે શું મેળવીએ છીએ અથવા શેની શરૂઆત થાય છે દરેક નવા દિવસે. સો આર આન્સર ઇઝ, ઇચ ન્યૂ ડે ફેચિસ ન્યૂ બિગનિંગ એન્ડ ડિસિઝન ધ સ્પીકર મસ્ટ ટેક. નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ, હાઉ શુડ વન રિએક્ટ ટુ ટેમ્પટેશન? જ્યારે પણ આપણા મનમાં ખરાબ વિચાર અથવા લાલચ આવે ત્યારે આપણે કેવું રિએક્ટ કરવું જોઈએ અથવા શું કરવું જોઈએ એ આપણો ક્વેશ્ચન છે. તો જ્યારે પણ આપણા મનમાં ખરાબ વિચાર અથવા લાલચ આવે ત્યારે આપણે એને ના કહીને આગળ વધવું જોઈએ. સો આર આન્સર ઇઝ, વી શુડ સે નો વેન ટેમ્પટેશન કમ અવર વે. નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ, વોટ ઇફેક્ટ ડઝ સ્પીકર વિશ ટુ સી ઇન હિમસેલ્ફ એટ ધ એન્ડ ઓફ હિઝ ટીન્સ? એટલે કે ટીન એજ ખતમ થયા પછી પોતાના અંદર કેવા ચેન્જીસ જોવા મળશે એ પૂછ્યું છે. સો આપણો આન્સર આવશે, ધ સ્પીકર વિશિસ ડેટ હિઝ લાઈફ હેઝ લિવ્ડ ઇટ્સ વેરી બેસ્ટ વિથ ધ લોર્ડ વોકિંગ નેક્સ્ટ ટુ હિમ. નેક્સ્ટ ક્વેશ્ચન, હુઝ કંપની ડઝ પોએટ વિશ ફોર ઇન ધી વોક ઓફ લાઈફ? Answer, the poet wished for the company of the Lord in the walk of life. તો આ હતા આપણા પોએમવાળા પેજના ક્વેશ્ચન આન્સર્સ. તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. હવે આપણે સ્ટાર્ટ કરશું વર્કશોપના ક્વેશ્ચન્સ. ચૂઝ ધ કરેક્ટ અલ્ટરનેટિવ એન્ડ કમ્પ્લીટ ગિવન સેન્ટેન્સ. ફર્સ્ટ, according to the poet, dash are the brought by each new day, new beginnings or new endings. આપણને પોએમમાં શું કીધું છે? એવરી ડે શું આવે છે? ન્યૂ બિગનિંગ્સ. તો આપણો આન્સર અહીંયા આવશે, અકોર્ડિંગ ટુ ધી પોએટ, ન્યૂ બિગનિંગ્સ આર બ્રોટ બાય ઇચ ન્યૂ ડે. સેકન્ડ, વી મસ્ટ ડિસાઇડ ટુ ટેક ધ રોડ વિચ લીડ્સ ટુ dash, great distress or great success. તો અહીંયા આપણો આન્સર આવશે great success. We must decide to take the road which leads to great success. The poet prays to the Lord to help him to stand for what is dash, might or right. Our answer is right. The poet prayed to Lord to help him stand for what is right. The poet wants to see that his teenage year have been the dash year of his life, worst or best. So our answer is best. The poet wants to see that his teenage year has been best year of his life. Question number 2. Find and write the pair of rhyming words from the poem.
રાઇમિંગ વર્ડ આપણને બધાને ખબર છે કે આપણી જે લાઇન્સ હોય એના એન્ડમાં સેમ પ્રોનાઉન્સિએશન થતું હોય. જેમ કે આપણે અહીંયા ફર્સ્ટ પેરેગ્રાફ જોઈએ પોયમનો. ઈચ ડે બ્રિંગ્સ ન્યૂ બિગનિંગ્સ, ડિસિઝન આઈ મસ્ટ મેક, આઈ એમ ધ ઓનલી વન ટુ ચૂઝ ધ રોડ દેટ આઈ વિલ ટેક. તો આમાં બિગનિંગ સાથે કાંઈ થાય છે રાઇમ? નથી થઈ રહ્યું. પણ અહીંયા જુઓ, મેક અને ટેક આ રાઇમ થઈ રહ્યું છે. ફર્સ્ટ રાઇમિંગ પેર્સ આપણી છે મેક એન્ડ ટેક. હવે સેકન્ડ પેરેગ્રાફમાંથી તમે રાઇમિંગ વર્ડ ફાઇન્ડ કરો. યસ, કરેક્ટ. સક્સેસ એન્ડ ડિસ્ટ્રેસ. થર્ડ પેરેગ્રાફમાં સી મી. ફોર્થ પેરેગ્રાફમાં વે ડે. એન્ડ લાસ્ટ પેરેગ્રાફમાં સેમ સી મી. નેક્સ્ટ question number 3. What is the rhyme scheme of the poem? Choose the correct one from the following option. અને ઓપ્શન આપણને આપ્યા છે A B B, A B C D, A B C B, A B B A. તો આમાંથી આપણે કરેક્ટ રાઇમ સ્કીમ ફાઇન્ડ કરવાની છે. સો આપણા જે ફર્સ્ટ પેરેગ્રાફની ફર્સ્ટ લાઇનને આપણે A નંબર આપી દઈશું, સેકન્ડને આપણે B નંબર આપશું, થર્ડને C અને લાસ્ટને D. બિકોઝ આપણે અહીંયા જોઈએ તો બિગનિંગને આપણે A નંબર આપ્યો, પછી મેકને આપણે B નંબર આપ્યો, થર્ડ છે ચૂઝ કોઈના સાથે રાઇમ નથી થઈ રહ્યું બિગનિંગ ઓર મેક સાથે, એટલે માટે આપણે એને C નંબર આપ્યો. અને લાસ્ટ છે ટેક રાઇમ થાય છે મેક સાથે અને મેકને આપણે નામ આપ્યું છે B, એટલે ટેકનું નામ પણ આવશે B. તો આપણી અહીંયા રાઇમ સ્કીમ થઈ રહી છે ABCB. રાઇટ ઓપ્શન છે આપણું ABCB. સિમિલરલી આપણે બીજા બધા પેરેગ્રાફમાં પણ રાઇમ સ્કીમ ચેક કરી શકીએ છીએ. સેકન્ડ પેરેગ્રાફ જોઈ લઈએ. તમે પોતે રાઇમ સ્કીમ ફાઇન્ડ કરશો થર્ડ, ફોર્થ અને ફિફ્થમાં. સેકન્ડ પેરેગ્રાફની ફર્સ્ટ લાઇનમાં લાસ્ટ વર્ડ છે લાઈફ, જેને આપણે A નંબર આપ્યો. સેકન્ડ લાઇન સક્સેસ અને લાઈફ રાઇમ નથી થતું, એટલે માટે સક્સેસને આપણે B નંબર આપ્યો. થર્ડ લાઇન છે રોડ પણ રાઇમ નથી થઈ રહ્યું લાઈફ અને સક્સેસ સાથે, એટલે માટે C. અને ફોર્થ છે ડિસ્ટ્રેસ રાઇમ થાય છે સક્સેસ સાથે, ઓર સક્સેસને આપણે B નંબર આપ્યો છે, એટલે ડિસ્ટ્રેસનો નંબર બી આવશે B. તો રાઇમ સ્કીમ થઈ ABCB. સિમિલરલી થર્ડ, ફોર્થ અને ફિફ્થ પેરેગ્રાફમાં તમે ફાઇન્ડ કરો. ક્વેશ્ચન નંબર 4. મેચ ધ લાઇન ઇન અ કોલમ A with the figure of speech in column B. Question number 5. Elements of planning an interview. Group activity. Form a group and discuss each element of planning an interview and prepare notes on each element. અહીંયા આપણે એક ગ્રુપ બનાવવાનું છે અને ઇન્ટરવ્યૂ માટેનું પ્લાનિંગ કરવાનું છે. જેમ આપણે કોઈનું ઇન્ટરવ્યૂ લેતા હોય તો એમાં કેવા ક્વેશ્ચન પૂછશું એ બધું પ્લાનિંગ કરવાનું છે. સો ફર્સ્ટ આપણને કીધું છે ફોર્મેટ એન્ડ સ્ટ્રક્ચર. તો આપણે સૌથી પહેલાં ફોર્મેટ સ્ટ્રક્ચર શું હોવું જોઈએ આપણા ઇન્ટરવ્યૂનું? જે ઇન્ટરવ્યૂ લે છે, જે ઇન્ટરવ્યુઅર છે એ અને ઇન્ટરવ્યૂ જે છે એ બંનેનું ઇન્ટ્રોડક્શન આપવાનું છે કે આપણે એનું ઇન્ટરવ્યૂ શું કામ લઈ રહ્યા છે. એટલે એક ફોર્મલ ઇન્ટરવ્યૂ હોય એમાં એ વ્યક્તિનું ઇન્ટરવ્યૂ શું કામ થઈ રહ્યું છે એ જે વ્યક્તિ સાંભળી રહ્યું છે, જે લિસનર છે એને ખબર પડવી જોઈએ કે આ વ્યક્તિનું ઇન્ટરવ્યૂ શું કામ થઈ રહ્યું છે. સાઇઝ એન્ડ લેન્થ, હાઉ મચ, એટલે કે આપણે જે ઇન્ટરવ્યૂ માટે આપણે જે ક્વેશ્ચન પ્રિપેર કર્યા છે એ કેટલા ક્વેશ્ચન હોવા જોઈએ? તો મિનિમમ અહીંયા 10 ક્વેશ્ચન્સ હોવા જોઈએ. ડૂ એન્ડ ડોન્ટ્સ, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, ઇન્ટરવ્યૂ વખતે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. જેમ કે ફોર એક્ઝામ્પલ વેરી પર્સનલ ક્વેશ્ચન ના પૂછવા જોઈએ ઇન્ટરવ્યૂમાં.
types of question, yes no questions or WH question. તો આપણા જે ઇન્ટરવ્યૂના ક્વેશ્ચન્સ હશે એના આન્સર યસ નો ટાઈપવાળા ક્વેશ્ચન્સ હશે આપણા કે WH ટાઈપ ક્વેશ્ચન. WH ટાઈપ ક્વેશ્ચન મતલબ કે જે ક્વેશ્ચન વોટ, વાય, વેન, વેર એક્સેટ્રાથી સ્ટાર્ટ થતા હોય, જેમાં WH આવતું હોય એવા ક્વેશ્ચનને આપણે કહીએ WH ટાઈપ ક્વેશ્ચન્સ. સો આનો આન્સર તમારે તમારા ઓન વર્ડિંગ્સમાં લખવાનો છે. અને જે લોકોને પોતાના ઓન વર્ડિંગ્સમાં લખતા ન ફાવતું હોય એના માટે મેં નેક્સ્ટ પેજ પર આનો આન્સર ટાઈપ કર્યો છે, તો તમે લોકો ત્યાંથી લખી શકો છો. Question number 6. Prepare a set of 10 questions to interview any successful teenager. You may use the following guidelines. નીચેની ગાઈડલાઇન યુઝ કરીને આપણે 10 ઇન્ટરવ્યૂના ક્વેશ્ચન્સ રેડી કરવાના છે. નેમ ઓફ ઇન્ટરવ્યૂ એટલે કે જે વ્યક્તિનું આપણે ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે એ વ્યક્તિનું નામ અહીંયા લખવાનું છે. નેમ ઓફ ઇન્ટરવ્યુઅર જે વ્યક્તિ ઇન્ટરવ્યૂ લે છે, જે ક્વેશ્ચન પૂછવાનું છે એ વ્યક્તિનું નામ અહીંયા આવશે. ટોપિક્સ, અહીંયા આપણને થોડાક ટોપિક આપ્યા છે, એમાંથી કોઈ એક ટોપિક આપણે સિલેક્ટ કરવાનું છે. ફોર એક્ઝામ્પલ રિસેન્ટ, સ્પોર્ટ્સ, બિઝનેસ, મ્યુઝિક અને આર્ટ. આમાંથી કોઈ બી એક ટોપિક આપણે સિલેક્ટ કરીને ઇન્ટર ક્વેશ્ચન રેડી કરી શકીએ છીએ. વેન્યુ એટલે કે પ્લેસ, કઈ પ્લેસ પર ઇન્ટરવ્યૂ કન્ડક્ટ થવાનું છે. સ્ટુડિયો, ટીવી ચેનલ, ઓડિટોરિયમ એક્સેટ્રા. ડેટ, ટાઈમ એન્ડ ડ્યુરેશન. તો આપણે અહીંયા ઇન્ટરવ્યૂની ડેટ, ટાઈમિંગ અને એનો ડ્યુરેશન, કેટલા ટાઈમમાં આપણું ઇન્ટરવ્યૂ કમ્પ્લીટ થશે એ લખવાનું છે. ટોટલ 10 ક્વેશ્ચન્સ હોવા જોઈએ. મિક્સઅપ ઓફ યસ નો એન્ડ WH ક્વેશ્ચન. તો આપણા ક્વેશ્ચનમાં યસ નોવાળા ક્વેશ્ચન પણ હોવા જોઈએ અને જે WHથી સ્ટાર્ટ થતા હોય એવા ક્વેશ્ચન પણ આપણે પ્રિપેર કરવાના છે. પ્લેસ અ પ્રોપર બેકગ્રાઉન્ડ બિફોર એવરી ક્વેશ્ચન્સ. એટલે કે આપણે જે ટોપિક સિલેક્ટ કર્યો છે એના રિલેટેડ જ આપણા ક્વેશ્ચન્સ હોવા જોઈએ. કન્વર્સેશન શુડ સાઉન્ડ લાઇક અ રિયલ ઇન્ટરવ્યૂ. આપણું જે કન્વર્સેશન છે એ રિયલ ઇન્ટરવ્યૂ જેવું લાગવું જોઈએ. અવોઇડ વેરી પર્સનલ ક્વેશ્ચન નથી પૂછવાના ઇન્ટરવ્યૂમાં. એન્ડ અવોઇડ વેરી કેઝ્યુઅલ, ચીપ એન્ડ વલ્ગર લેંગ્વેજ. આપણે ખરાબ વર્તન અથવા ખરાબ લેંગ્વેજ યુઝ નથી કરવાની, ચીપ લેંગ્વેજ યુઝ નથી કરવાની. તો ચલો આપણે જોઈએ કે આનો આન્સર આપણે કેવી રીતે લખશું. સો આવી જઈએ નેક્સ્ટ પેજ પર. નેમ ઓફ ઇન્ટરવ્યૂ નિખિલ રાઠોડ. અહીંયા આપણે નિખિલ રાઠોડનું ઇન્ટરવ્યૂ લેવાના છે. નેમ ઓફ ઇન્ટરવ્યુઅર અક્ષિતા વાઘેલા. અક્ષિતા વાઘેલા ઇન્ટરવ્યૂ લેશે કોનું? નિખિલ રાઠોડનું. એટલે આપણે નેમ ઓફ ઇન્ટરવ્યૂમાં લખશું નિખિલ રાઠોડ, એ નેમ ઓફ ઇન્ટરવ્યુઅરમાં અક્ષિતા વાઘેલા. ટોપિકમાં આપણે સિલેક્ટ કર્યો છે સ્પોર્ટ્સ. નિખિલ રાઠોડે એક મેચ વિન કરી છે. વેન્યુ સ્પોર્ટ ગ્રાઉન્ડ. ડેટ 27th May 2021. ટાઈમ 10 AM. ડ્યુરેશન 20 minutes. એટલે કે આપણું ઇન્ટરવ્યૂ 20 મિનિટ્સમાં કમ્પ્લીટ થઈ જશે અને આ 20 મિનિટમાં આપણે ટોટલ 10 ક્વેશ્ચન્સ પૂછવાના છે. અને જ્યારે ઇન્ટરવ્યૂ સ્ટાર્ટ થશે તો ડાયરેક્ટ આપણે ક્વેશ્ચન તો નહીં પૂછવા લાગશું, એટલે સૌથી પહેલાં આપણે હાય હેલો કરશું અને પછી આપણા ક્વેશ્ચન સ્ટાર્ટ થશે. ફર્સ્ટ, હેલો નિખિલ, થેન્ક યુ ફોર ટોકિંગ ટુ અસ ટુડે. કેન યુ લેટ અસ નો how you feel when you finally won the match? Second, how did you prepare for such an important match? Third, what was your daily routine for practice? Fourth, did you face any challenges during your practice? Fifth, how did you overcome any nervousness or anxiety before each match? Sixth, what was your state of mind going into the all-important final match of the competition? Seventh, who helped you in your preparation for a tournament? Eighth, will you try out
for a state level tournament? 9th, are you preparing for a career in sports? 10th, do you have any advice for other young talents who also wants to follow your footsteps? Question number 7. Read the poem. Write an appropriation of the poem in about 12 to 15 sentences with the help of following points. First is title. તો આપણને પોયમનું ટાઇટલ તો ખબર જ છે, અ ટીનેજર્સ પ્રેયર. તો આપણે અહીંયા લખવાનું છે અ ટીનેજર્સ પ્રેયર. પોએટ ઇઝ જે મોર્સ. રાઇમ સ્કીમ આપણે ઓલરેડી ઉપર જોઈ. તો આપણી રાઇમ સ્કીમ કઈ હતી? ABCB. તો અહીંયા આવશે ABCB. ફેવરેટ લાઇન્સ. આ પોયમમાંથી જે બી તમારી ફેવરેટ લાઇન હોય એ તમે અહીંયા લખી શકો છો. સેન્ટ્રલ આઈડિયા. આ પોયમથી તમને શું બોધ મળ્યો એ આપણે અહીંયા લખવાનું છે. જેમ કે ટીનેજર્સને સક્સેસફુલ થવા માટે રાઇટ રોડ ચૂઝ કરવાનો છે. એવી રીતના તમે કોઈ પણ તમારા વર્ડિંગ્સમાં તમે લખી શકો છો કે તમને આ પોયમથી શું આઈડિયા મળી છે. ફિગર ઓફ સ્પીચ પણ આપણે પહેલાં જોઈ છે ઉપરના ક્વેશ્ચનમાં. તો અહીંયા આપણે એ ફિગર ઓફ સ્પીચ લખી દેવાની છે. સ્પેશિયલ ફીચર્સ, ટાઈપ્સ ઓફ પોએમ, લેંગ્વેજ, સ્ટાઇલ, ટોન, ઇમ્પ્લાઇડ મિનિંગ એક્સેટ્રા. તો આ પોએમમાંથી તમને શું સમજમાં આવ્યું, શું એનો મિનિંગ થાય છે એ તમારે તમારા ઓન વર્ડિંગ્સમાં અહીંયા લખવાનું છે. વાય આઈ લાઇક ઓર ડિસલાઇક ધી પોયમ. અગર તમને પોયમ ગમી છે અને શું કામ ગમી છે, અથવા નથી ગમી તો શું કામ નથી ગમી એ રીઝન અહીંયા લખવાનું છે. Question number 8. Compose a short prayer in English asking God to guide you in your teenage years. Later you can even try to make a lines rhymes to the given it in poetic form. Answer. Oh God, I am a small child. Save me from the thoughts that I will make me go wild. I can't differentiate good or bad, so sometimes I become so sad. Help me to choose a right path in my life. Question number 9. Look around you in your family, friends, neighborhood, classmate, etc. and write about any 4 teenagers who have made name of themselves by doing something extraordinary. અહીંયા આપણે આપણા નેબરમાં, ફેમિલીમાં, ફ્રેન્ડ્સમાં અથવા આપણા ક્લાસમેટમાં કોઈએ સારું કામ કર્યું હોય એ વ્યક્તિનું નામ અને એણે કરેલા કામ અહીંયા લખવાના છે. સો લેટ્સ સ્ટાર્ટ. ફર્સ્ટ આપણને આપ્યું છે ફેમિલી. સો તમારી ફેમિલીમાંથી તમે કોઈનું નામ લખી શકો છો જેણે કંઈક સારું અચીવમેન્ટ કર્યું હોય, અથવા તમારા કઝિન્સ જેનો સ્કૂલમાં સારો રેન્ક આવ્યો હોય, ફર્સ્ટ રેન્ક અચીવ કર્યો હોય, એનું નામ અહીંયા લખીને આપણે લખી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ હું અહીંયા લખું છું નેમમાં ક્રિશ, બ્રધર, અને એક્ટિવિટીમાં આપણે લખશું અચીવિંગ ફર્સ્ટ રેન્ક ઇન એકેડેમિક્સ ઇન ક્લાસ. સેકન્ડ, ફ્રેન્ડ્સ, નેમ ધવલ, મેડ અ બ્યુટિફુલ Lord Ganesha and won a several prize in art. Third, neighbors, name Sejal Rathod, help all the children in neighborhood with their studies and help them to pass their exams. Fourth, classmates, name Hitesh, won the school drawing competition. પ્લીઝ તમે કમેન્ટ કરીને મને કહો કે તમને આ વિડીયો કેવો લાગ્યો, અને અગર જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમે તમારા દોસ્તો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. થેન્ક્સ ફોર વોચિંગ.